हेलो विद्यार्थी मित्रों, हवे आपने आगळना मुद्दा तरफ जाइए तो आगळनो मुद्दो छे विद्युत भारोना सतत वितरण ने कारण विद्युत क्षेत्र। विद्युत भारोनु सतत वितरण अने तेने कारण विद्युत क्षेत्र, एमां सौ प्रथम आपणे जोईए रेखीय विद्युत भार वितरण ने कारण विद्युत क्षेत्र। तो आकृति में दर्शाव्या प्रमाणे आ एक रेखा छे, आ जे रेखा छे तेनी लंबाई छे L, अने आ रेखा ऊपर L लंबाईनी समग्र रेखा ऊपर विद्युत भार सतत रीते पथरायेलो छे। आ बीजो विद्युत भार छे Q0, जेनो स्थान सदिश छे R। सौ प्रथम आपणे शुं करीशुं तो के आ जे रेखा छे के जेनी समग्र लंबाई छे L, अने ए रेखा ऊपर विद्युत भार सतत रीते पथरायेलो छे तो ते विद्युत भार वड़े Q0 ऊपर लागतुं बळ शोधीशुं। एमां Q0 नो स्थान सदिश केटलो छे R, बराबर छे। फरी पाछी वात कर लउं, आ L लंबाईनी रेखा छे अने आ रेखा ऊपर विद्युत भार सतत रीते पथरायेलो छे, तमे जोई शको छो। आ विद्युत भार वड़े Q0 ऊपर लागतुं आपणे बळ शोधीशुं तो ए बळनुं सूत्र थशे आ F बराबर K संकलन Q0 लेमड़ा DL छेदमां मानाकमां R-R' एनी 3 ઘાત R-R'। हवे आ इक्वेशन कई रीते साबित कर्युं तेनी वात करीए। तो आ इक्वेशन कई रीते साबित करेलू छे ए अहीं आपेलू छे अने अगाउ पण आई गयू छे। सौ प्रथम आपणे शुं करीशुं तो के आ रेखानो सूक्ष्म भाग लई लईशुं। तो ए सूक्ष्म भागनी लंबाई केटली थशे DL, अने ए सूक्ष्म भागमां केटलो विद्युत भार छे ते शोधीए। तो આપણે જાણીએ છીએ કે લેમડા ઇઝ ઇક્વલ ટુ Q/L પરથી, એમાં લેમડા એટલે શું તો કે વિદ્યુત ભારની રેખીય ઘનતા। લેમડા એટલે વિદ્યુત ભારની રેખીય ઘનતા, અને એની વ્યાખ્યા શું હતી, એકમ લંબાઈ દીઠ કુલ વિદ્યુત ભાર। એકમ લંબાઈ એટલે લંબાઈ છેદમાં છે, એકમ લંબાઈ દીઠ કુલ વિદ્યુત ભાર। તો આપણે શું કર્યું, આ જે રેખા છે ને એ રેખાનો સૂક્ષ્મ ભાગ લઈ લીધો, એ સૂક્ષ્મ ભાગની લંબાઈ છે DL। હવે આપણે શું કરીશું, આ સૂક્ષ્મ ભાગમાં વિદ્યુત ભાર શોધીશું। તો લેમડા ઇઝ ઇક્વલ ટુ Q/L પરથી લેમડા એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ, હવે આપણે વાત કરીએ છીએ સૂક્ષ્મ ભાગની, તો સૂક્ષ્મ ભાગમાં વિદ્યુત ભાર કેવો હશે, સૂક્ષ્મ એટલે ક્યુની જગ્યાએ DQ, અને છેદમાં શું આવશે લંબાઈ, તો સૂક્ષ્મ ભાગની લંબાઈ કેટલી છે DL। તો લેમડા ઇઝ ઇક્વલ ટુ Q/L પરથી આ સૂક્ષ્મ ભાગ માટે શું લખાશે, લેમડા ઇઝ ઇક્વલ ટુ DQ/DL। લેમડા તો એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ Q એટલે વિદ્યુત ભાર, તો સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર DQ, છેદમાં લંબાઈ, તો સૂક્ષ્મ ભાગની લંબાઈ કેટલી DL। એના ઉપરથી આપણે DQને સૂત્રનો કરતા બનાવીએ તો DQ ઇઝ ઇક્વલ ટુ DL છેદમાં છે સામે જાય તો અંશમાં DQ ઇઝ ઇક્વલ ટુ લેમડા DL। તો આ આપણને મળી ગયો DQ એટલે આ સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર। હવે આ સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર મળી ગયો કેટલો, તો કે DQ, એટલે આ સૂક્ષ્મ ભાગમાં વિદ્યુત ભાર DQ અને આ Q0, તો આ DQ અને Q0 એ બેની વચ્ચે કુલમ બળ લાગશે। સૂક્ષ્મ ભાગના અંદર આપણે વિદ્યુત ભાર શોધી નાખ્યો DQ અને આ Q0, બેની વચ્ચે કુલમ બળ લાગશે, એ કુલમ બળનું સૂત્ર થશે આ। હવે
सूक्ष्म भागना अंदर विद्युत भार सूक्ष्म एटले डीक्यू आवशे अने क्यू जीरो, तो सूक्ष्म भागना अंदर विद्युत भार सूक्ष्म तेना वडे क्यू जीरो उपर लागतु बळ पण सूक्ष्म, तो डीएफ नु सूत्र थशे डीएफ इज इक्वल टू के, तो खरो सूक्ष्म भागनो विद्युत भार डी क्यू, बीजो विद्युत भार क्यू जीरो छेद मा मानांक मा आर माइनस आर डेस एनो वर्ग अने एकम सदिश आर माइनस आर डेस। चलो डीएफ एज इट इज, के एज इट इज, डी क्यू एज इट इज, क्यू जीरो एज इट इज, मानांक मा आर माइनस आर डेस एनो वर्ग एज इट इज, अने आ एकम सदिश आर माइनस आर डेस एटले सदिश आर माइनस आर डेस छेद मा मानांक मा आर माइनस आर डेस, बराबर छे, क्लियर। चलो फरी पाछी वात कर लईए आपणे शुं करवानुं छे, तो के आ एल लंबाईनी आखी रेखा छे ए रेखा उपर विद्युत भार सतत रीते पथरायेलो छे, तो तेना वडे क्यू जीरो उपर लागतुं बळ शोधवानुं छे। एटले आपणे सौ प्रथम शुं कर्युं, तो के आ रेखानो सूक्ष्म भाग ले लीधो, ए सूक्ष्म भागनी लंबाई छे डी एल। पछी आपणे शुं कर्युं, सूक्ष्म भागना अंदर एटले आ डीएल लंबाईना सूक्ष्म भागमां विद्युत भार शोधी नाख्यो। હવે સૂક્ષ્મ ભાગમાં વિદ્યુત ભાર બી સૂક્ષ્મમાં જ આવશે, બરાબર છે, તો લેમડા ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપોન એલ પરથી લેમડા એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ ક્યુ એટલે વિદ્યુત ભાર, સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર સૂક્ષ્મ એટલે ડી ક્યુ આવશે, છેદમાં શું છે એલ એટલે લંબાઈ, તો સૂક્ષ્મ ભાગની લંબાઈ કેટલી ડી એલ એટલે છેદમાં આવશે ડી એલ। તો આના ઉપરથી હું ડી ક્યુને સૂત્રોનો કરતા બનાવું, તો ડી ક્યુ ઇઝ ઇક્વલ ટુ લેમડા ડી એલ, તો આ મને મળી ગયો ડી ક્યુ એટલે સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર, ડી ક્યુ એટલે આ સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર। હવે આ સૂક્ષ્મ ભાગના વિદ્યુત ભાર વડે ક્યુ જીરો ઉપર કુલમ બળ લાગશે, હવે સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર સૂક્ષ્મ તો એના વડે ક્યુ જીરો ઉપર લાગતું બળ બી કેવું થશે સૂક્ષ્મ, તો એ ડીએફ ઇઝ ઇક્વલ ટુ કે, સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર એક ડી ક્યુ, બીજો વિદ્યુત ભાર ક્યુ જીરો છેદમાં માનાંકમાં આર માઇનસ આર ડેસ સ્ક્વેર એકમ સદિશ આર માઇનસ આર ડેસ। હવે ડીએફ એઝ ઇટ ઇઝ ઇઝ ઇક્વલ ટુ કે એઝ ઇટ ઇઝ, ડી ક્યુ ક્યુ જીરો એઝ ઇટ ઇઝ, છેદ એઝ ઇટ ઇઝ, અને એકમ સદિશ એટલે સદિશ છેદમાં તેનું મૂલ્ય। ચાલો હવે તમે જોઈ શકો છો આ ડીએફ એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ કે એઝ ઇટ ઇઝ અને આ ક્યુ જીરો એઝ ઇટ ઇઝ, ઓકે। હવે આપણે ડી ક્યુની જગ્યાએ એની કિંમત લખી નાખી, તો ડી ક્યુની જગ્યાએ શું આવશે લેમડા ડીએલ, ખબર પડી। ફરી પાછું ડીએફ એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ કે એઝ ઇટ ઇઝ અને આપણે આ ક્યુ જીરો એઝ ઇટ ઇઝ મૂકી દીધો। હવે આ ડી ક્યુની જગ્યાએ આપણે શું કર્યું, તો કે ડી ક્યુની જગ્યાએ કિંમત મૂકી દીધી લેમડા ડીએલ છેદમાં, અહીં તમે જોઈ શકો છો માનાંકમાં આર માઇનસ આર ડેસ એનો વર્ગ અને અહીં છેદમાં આર માઇનસ આર ડેસ એ પણ માનાંકમાં, તો આ બે ઘાતને આ એક ઘાત કેટલી ઘાત થઈ, ત્રણ ઘાત થઈ, અને અંશમાં આર માઇનસ આર ડેસ એઝ ઇટ ઇઝ। ચાલો તો આ શું મળી ગયું, આ સૂક્ષ્મ ભાગમાં જે વિદ્યુત ભાર હતો એ વિદ્યુત ભાર વડે ક્યુ જીરો ઉપર લાગતું બળ, પણ આપણે તો શું શોધવાનું છે આ રેખામાં જે સમગ્ર વિદ્યુત ભાર છે ને તેના વડે ક્યુ જીરો ઉપર લાગતું બળ, એટલે આપણે અહીંથી ડી એટલે વિકલન કાઢી નાખશું, એટલે સામે શું લાગશે સંકલન। તો આ તમને મળી ગયું, એમાં કે અચળ છે એટલે મેં બહાર લઈ લીધા છે આ સંકલનના, તો આ તમને મળી ગયું આ સમગ્ર રેખા ઉપર જે વિદ્યુત ભાર આવેલો છે ને તેના વડે ક્યુ જીરો ઉપર લાગતું બળ, એ સમીકરણ આ રહ્યું સમીકરણ નંબર એ। એટલે આ સમીકરણ કઈ રીતે આવ્યું એની મેં અહીં તારવણી આપી દીધી, બરાબર છે। શું કરવાનું છે આપણે, શું કરવાનું છે, તો કે આ રેખા ઉપર વિદ્યુત ભાર સતત રીતે પથરાયેલો છે તેના વડે ક્યુ જીરો ઉપર લાગતું બળ શોધવાનું છે। એટલે આપણે સૌ પ્રથમ શું કર્યું, તો કે આ જે રેખા છે ને એનો સૂક્ષ્મ ભાગ લઈ લીધો, એ સૂક્ષ્મ ભાગની લંબાઈ થશે ડી એલ, આટલો સૂક્ષ્મ ભાગ છે, આ સૂક્ષ્મ ભાગની લંબાઈ કેટલી થશે ડી એલ। પછી લેમડા ઇઝ ઇક્વલ ટુ ક્યુ અપન એલ પરથી આ સૂક્ષ્મ ભાગના અંદર આપણે વિદ્યુત ભાર શોધી નાખ્યો ડી ક્યુ, હવે સૂક્ષ્મ ભાગનો વિદ્યુત ભાર ડી ક્યુ અને ક્યુ જીરો એ બેની વચ્ચે કુલમ બળ લાગશે એ સૂત્ર, હવે આ એકમ સદિશનું સાદું રૂપ આપી દીધું, એકમ સદિશ એટલે સદિશ છેદમાં તેનું મૂલ્ય, એટલે આ સમીકરણ મળ્યું। હવે એના ઉપરથી આ સમીકરણમાં ગયા, તો કે એઝ ઇટ ઇઝ ડી ક્યુ જીરો એઝ ઇટ ઇઝ અને આ ડી ક્યુની અહીંથી કિંમત મૂકી દીધી,
અને છેદમાં આ બે ઘાતની એક ઘાત ત્રણ ઘાત આ પદ એઝ ઇટ ઇઝ. તો આ તમને શું મળ્યું? આ સૂક્ષ્મ ભાગમાં જે વિદ્યુત ભાર હતો ને તેના વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ. પણ આપણે શું શોધવાનું છે? આ જે સમગ્ર રેખા છે ને, કે જે સમગ્ર રેખાની લંબાઈ એલ છે, તેના વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ, એટલે અહીંથી વિકલન દૂર કરો એટલે સામે સંકલન થઈ જાય. તો આ જે મળ્યું આ આ એટલે આ સમગ્ર રેખા વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ મળી ગયું. બરાબર છે? જે આ રહ્યું સમીકરણ નંબર એક. એટલે આ સમીકરણ નંબર એક આ રીતે તારવેલું છે. ક્લિયર? ચાલો હવે અહીં એક બીજી વાત તમને કહેવાની રહી ગઈ. આ આર શું છે? તો કે ક્યુ ઝીરોનો સ્થાન સદિશ છે. અને આર ડેશ શું છે? તો કે આ રેખાનો જે સૂક્ષ્મ ભાગ છે ને, એ સૂક્ષ્મ ભાગનો સ્થાન સદિશ એટલે આર ડેશ. ચલો હવે દરેકને ખ્યાલ આવી ગયો હશે કે આ સમીકરણ નંબર એક કઈ રીતે આવ્યું. ચલો હવે આપણે શું શોધવાનું છે? તો કે આ જે સમગ્ર રેખા ઉપર વિદ્યુત ભાર છે ને, એના વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. આ બિંદુનો સ્થાન સદિશ છે આર. તો એનું સૂત્ર થશે ઈ ઇઝ ઇક્વલ ટુ એફ અપન ક્યુ ઝીરો. બરાબર? ફરી પાછું કહી દઉં, આ સમગ્ર રેખા વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. આ બિંદુનો સ્થાન સદિશ કેટલો છે? આર. તો આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર થશે ઈ ઇઝ ઇક્વલ ટુ એફ અપન ક્યુ ઝીરો. સમીકરણ બે. આ સમીકરણ બેના અંદર એકનું મૂલ્ય મૂકી દો તો ઈ એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ વન અપન ક્યુ ઝીરો એઝ ઇટ ઇઝ ગુણ્યા એફનું મૂલ્ય. સમીકરણ એકમાંથી મૂકીએ તો આ આવશે એફનું મૂલ્ય. તો એમાં તમે જોઈ શકો છો આ ક્યુ ઝીરો કેન્સલ. તો કે એઝ ઇટ ઇઝ સંકલન લેમડા ડીએલ છેદ એઝ ઇટ ઇઝ અને આર માઇનસ આર ડેશ એઝ ઇટ ઇઝ. એટલે આ થઈ ગયો તમારો જવાબ. આ સમગ્ર રેખા વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર. ક્લિયર? બરાબર છે? એટલે આ સમગ્ર રેખા વડે, સમગ્ર રેખા ઉપર વિદ્યુતભાર સતત રીતે પથરાયેલો છે તેના વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવું છે, એટલે આ બિંદુનો સ્થાન સદિશ કેટલો છે? આર. તો આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર થશે ઈ ઇઝ ઇક્વલ ટુ એફ અપન ક્યુ ઝીરો. હવે આ સમીકરણ એકમાંથી એફનું મૂલ્ય આ સમીકરણ બેમાં મૂકી દઈએ તો ઈ એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ એકના છેદમાં ક્યુ ઝીરો એઝ ઇટ ઇઝ અને એફનું મૂલ્ય આપણે સમીકરણ એકમાંથી મૂકી દીધું તો ક્યુ ઝીરો કેન્સલ થશે એટલે ફાઇનલ આ જવાબ આવશે. એટલે આ શું થઈ ગયું? તો કે આ સમગ્ર રેખા વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર. હવે બીજા ઉપર જઈએ. પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર. આપણો ટોપિક શું છે? તો કે વિદ્યુતભારોના સતત વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર. એમાં એક જોઈ લીધું કે વિદ્યુતભારના રેખીય વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર એ જોયું. હવે બીજો નંબર, પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર. બરાબર છે? તો હવે એ લઈએ. તો તમે જોઈ શકો છો આ આકૃતિમાં આ એક પૃષ્ઠ બતાવેલું છે. બરાબર? હવે આ જે પૃષ્ઠ છે ને, એ પૃષ્ઠનું ક્ષેત્રફળ છે એ, સમગ્ર પૃષ્ઠનું ક્ષેત્રફળ છે એ, અને આ સમગ્ર પૃષ્ઠમાં વિદ્યુતભાર સતત રીતે પથરાયેલો છે. બરાબર છે? અને એ વિદ્યુતભાર વડે આપણે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવું છે. આ બિંદુનો સ્થાન સદિશ છે આર. એટલે સૌ પ્રથમ આપણે શું કરીશું? તો કે આ સમગ્ર પૃષ્ઠમાં જે વિદ્યુતભાર છે, આ આખું પૃષ્ઠ કે જેનું ક્ષેત્રફળ છે એ, તેમાં જે વિદ્યુતભાર પથરાયેલો છે તેના વડે ક્યુ ઝીરો ઉપર લાગતું કુલમ બળ શોધીશું. એટલે તમને સમીકરણ એક મળશે. હવે આ સમીકરણ એક કઈ રીતે આવ્યું? તો એ તમે તારવી શકો છો. કઈ રીતે? તો સૌ પ્રથમ આપણે શું કરવાનું? આ જે પૃષ્ઠ છે ને, આ આખા પૃષ્ઠનું ક્ષેત્રફળ છે એ. એટલે આપણે શું કરીશું? આ પૃષ્ઠનો એક નાનો ભાગ લઈ લઈશું. જુઓ આ નાના ભાગનું ક્ષેત્રફળ કેટલું છે? ડી એસ. પછી એ નાના ભાગમાં વિદ્યુત ભાર શોધીશું, એ આવશે ડી ક્યુ. હવે
એ નાના ભાગમાં મળેલો વિદ્યુતભાર ડીક્યુ વડે ક્યુ ઝીરો ઉપર લાગતું સૂક્ષ્મ કુલંબ બળ શોધીશું અને પછી વિકલન દૂર કરશું એટલે સામે સંકલન લાગશે એટલે સમગ્ર પૃષ્ઠ વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ એટલે સમીકરણ એક મળશે. આગળ તમે જે કર્યું ને, આગળ જે તારવણી કરીને રેખીય વિતરણમાં, એ જ રીતે અહીં તમે કરી શકો છો, બરાબર છે. પણ અહીં યાદ રાખવાનું પૃષ્ઠ છે એટલે વિદ્યુતભારની પૃષ્ઠ ઘનતા લેવાની. મેં તમને કીધું છે કે રેખાની વાત આવે તો રેખીય વિતરણ લેવાનું, પૃષ્ઠની વાત આવે તો પૃષ્ઠ વિતરણ, ઇન શોર્ટ લંબાઈની વાત આવે તો રેખીય વિતરણ, ક્ષેત્રફળની વાત આવે તો પૃષ્ઠ વિતરણ અને કદની વાત આવે તો કદ વિતરણ, બરાબર છે. એ તમે જાણો છો. એટલે આપણે ખરેખર આ સમીકરણ નંબર એક તારવવા માટે શું કરવાનું, તો કે આ જે આખું પૃષ્ઠ છે કે જેનું ક્ષેત્રફળ છે એ, એ પૃષ્ઠનો આપણે સૂક્ષ્મ ભાગ લઈ લઈશું, એ સૂક્ષ્મ ભાગનું ક્ષેત્રફળ થશે ડીએસ, અને એ સૂક્ષ્મ ભાગમાં આપણે વિદ્યુત ક્ષેત્ર, સોરી, એ સૂક્ષ્મ ભાગના અંદર આપણે સૂક્ષ્મ વિદ્યુતભાર ડીક્યુ શોધીશું, બરાબર. શું કરીશું તો કે આ જે આખું પૃષ્ઠ છે ને કે જેનું ક્ષેત્રફળ છે એ, એ પૃષ્ઠનો આપણે સૂક્ષ્મ ભાગ લઈ લઈશું. જે રીતે આખા પૃષ્ઠનું ક્ષેત્રફળ છે એ, તો આ સૂક્ષ્મ ભાગનું ક્ષેત્રફળ કેટલું થશે ડીએસ. પછી શું કરીશું, આ સૂક્ષ્મ ભાગના અંદર આપણે સૂક્ષ્મ વિદ્યુતભાર ડીક્યુ શોધીશું અને એ ડીક્યુ વડે ક્યુ ઝીરો ઉપર લાગતું સૂક્ષ્મ કુલંબ બળ ડીએફ શોધીશું. પછી તમે ડી દૂર કરશો એટલે સામે શું લાગશે, સંકલન, એટલે આ સમગ્ર પૃષ્ઠમાં જે વિદ્યુતભાર આવેલો છે તેના વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ એટલે સમીકરણ નંબર એક મળી જશે. થઈ ગયું. હવે આ સમગ્ર પૃષ્ઠમાં જે વિદ્યુતભાર આવેલો છે તેના વડે આ બિંદુએ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધીએ. આ બિંદુનો સ્થાન સદિશ કેટલો છે, તો કે આ, તો એનું સૂત્ર થશે E ઇઝ ઇક્વલ ટુ એફ અપન ક્યુ ઝીરો, એને આપણે કહી દઈએ સમીકરણ બે. હવે આ સમીકરણ એકમાંથી આ જે એફનું મૂલ્ય છે ને એ સમીકરણ બેમાં મૂકી દઈએ, તો E એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ વન અપન ક્યુ ઝીરો એઝ ઇટ ઇઝ ગુણ્યા આ એફનું મૂલ્ય સમીકરણ એકમાંથી મૂકી દીધું. તો તમે જોઈ શકો છો ક્યુ ઝીરો કેન્સલ, તો બાકી શું રહ્યું, E ઇઝ ઇક્વલ ટુ કે સંકલનમાં સિગ્મા ડીએસ, બરાબર છે, છેદમાં માનાંકમાં આર માઇનસ આર ડેસ એની ત્રણ ઘાત આર માઇનસ આર ડેસ. હવે એમાં યાદ રાખો આ આર શું છે, તો કે જે બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે ને તેનો સ્થાન સદિશ, અને આર ડેસ શું છે, તો કે આ જે પૃષ્ઠનો સૂક્ષ્મ ભાગ છે ને એનો સ્થાન સદિશ. તો આ થઈ ગયું તમારું સમગ્ર પૃષ્ઠમાં જે વિદ્યુતભાર આવેલો છે ને તેના વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવાનું સૂત્ર. ઓકે, હવે ત્રીજા નંબર ઉપર જઈએ. કદ વિદ્યુતભાર વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર. સૌ પ્રથમ આપણે રેખીય વિદ્યુતભાર વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર લીધું, પછી બીજા નંબર ઉપર પૃષ્ઠ વિદ્યુતભાર વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર લીધું, હવે ત્રીજા નંબર ઉપર કદ વિદ્યુતભાર વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્ર, બરાબર છે. તો તમે જોઈ શકો છો આકૃતિમાં આ એક પદાર્થ બતાવેલો છે અને આ જે સમગ્ર પદાર્થ છે ને એ સમગ્ર પદાર્થનું કદ છે વી, અને એ સમગ્ર પદાર્થમાં વિદ્યુતભાર સતત રીતે પથરાયેલો છે અને એ વિદ્યુતભાર વડે આ બિંદુએ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. આ બિંદુનો સ્થાન સદિશ છે આ, બરાબર છે. એટલે સૌ પ્રથમ આપણે શું કરીશું, તો કે આ સમગ્ર પદાર્થ કે જેનું કદ છે વી અને એ સમગ્ર પદાર્થમાં જે વિદ્યુતભાર આવેલો છે ને એ સમગ્ર વિદ્યુતભાર વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ શોધીશું એટલે આપણને સમીકરણ નંબર એક મળશે. હવે સમીકરણ નંબર એક કઈ રીતે મળશે, તો એ સમીકરણ એક મેળવવા માટેની રીત તમે જાણો છો, આગળ મેળવી એ રીતે જ કરશું. શું કરશું કે આ જે સમગ્ર પદાર્થ છે ને એનો આપણે સૂક્ષ્મ ભાગ લઈ લઈશું અને એ સૂક્ષ્મ ભાગનું કદ થશે ડીવી.
પછી શું કરીશું તો કે એ સૂક્ષ્મ ભાગના અંદર વિદ્યુત ભાર ડીક્યુ શોધી લઈશું અને એ ડીક્યુ વડે ક્યુ ઝીરો ઉપર લાગતું સૂક્ષ્મ બળ ડીએફ મેળવીશું. પછી અહીંથી ડી એટલે વિકલન દૂર કરશું એટલે સામે સંકલન લાગશે એટલે આ સમગ્ર પદાર્થ વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ મળી જશે એટલે સમીકરણ નંબર એક. ફરી પાછું કહી દઉં તમને, આકૃતિના અંદર એક પદાર્થ બતાવેલો છે અને આ સમગ્ર પદાર્થનું કદ છે વી અને એ સમગ્ર પદાર્થમાં વિદ્યુતભાર સતત રીતે પથરાયેલો છે અને તે વિદ્યુતભાર વડે આ બિંદુએ આપણે વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે. આ બિંદુનો સ્થાન સદિશ છે આર. ઓકે, એટલે સૌ પ્રથમ આપણે શું કરીશું તો કે આ સમગ્ર પદાર્થમાં જે વિદ્યુતભાર પથરાયેલો છે ને એ સમગ્ર વિદ્યુતભાર વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ શોધીશું એટલે સમીકરણ એક મળશે. હવે સમીકરણ એક કઈ રીતે તારવશો તો સૌ પ્રથમ આપણે શું કરીશું કે આ જે આખો પદાર્થ કે જેનું કદ છે વી એ પદાર્થનો આપણે સૂક્ષ્મ ભાગ લઈ લઈશું, અરે સૂક્ષ્મ ભાગ, અને એ સૂક્ષ્મ ભાગનું કદ કેટલું થશે ડીવી. હવે આ સૂક્ષ્મ ભાગના અંદર આપણે સૂક્ષ્મ વિદ્યુતભાર ડીક્યુ શોધીશું. હવે સૂક્ષ્મ ભાગમાં વિદ્યુતભાર ડીક્યુ મળી ગયો તો તેના વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ શોધીશું. તો સૂક્ષ્મ ભાગના અંદર સૂક્ષ્મ વિદ્યુતભાર ડીક્યુ વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ બી સૂક્ષ્મ આવશે. પછી એમાંથી તમે ડી દૂર કરશો એટલે સામે સંકલન લાગશે એટલે આ સમગ્ર પદાર્થમાં જે વિદ્યુતભાર આવેલો છે તેના વડે ક્યુ ઝીરો ઉપર લાગતું બળ મળશે એ સમીકરણ નંબર એક. હવે આ સમગ્ર વિદ્યુતભાર વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર ઇઝ ઇક્વલ ટુ એફ અપન ક્યુ ઝીરો. તો સમીકરણ એકમાંથી એફનું મૂલ્ય, આ સમીકરણ એકમાંથી એફનું મૂલ્ય આ સમીકરણ બેમાં મૂકી દઈએ તો ઈ એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ વન અપન ક્યુ ઝીરો એઝ ઇટ ઇઝ ગુણ્યા આ એફનું મૂલ્ય આપણે સમીકરણ એકમાંથી મૂકીએ એટલે આ આવશે ક્યુ ઝીરો કેન્સલ તો ઈ એઝ ઇટ ઇઝ ઇક્વલ ટુ કે સંકલન રો ડીવી છેદમાં માનાંકમાં આર માઇનસ આર ડેસ એની ત્રણ ઘાત અને અંશમાં સદિશ આર માઇનસ સદિશ આર ડેસ એઝ ઇટ ઇઝ. તો આ થઈ ગયું આ સમગ્ર પદાર્થમાં જે વિદ્યુત ભરાયેલો છે ને તેના વડે આ બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવા માટેનું સૂત્ર. હવે એમાં આ આર શું છે તો કે આ સમગ્ર પદાર્થ વડે જે બિંદુએ વિદ્યુત ક્ષેત્ર શોધવાનું છે ને એનો સ્થાન સદિશ એટલે આર. અને આર ડેસ શું છે તો કે આપણે જે સૂક્ષ્મ ભાગ લીધો ને એ સૂક્ષ્મ ભાગનો સ્થાન સદિશ. ઓકે, તો આમ આપણો આ મુદ્દો પૂરો થાય છે વિદ્યુતભારોના સતત વિતરણને કારણે વિદ્યુત ક્ષેત્રનો. ઓકે.